સત્યનારાયણની કથા માટેનો મહાપ્રસાદનો રવાનો શીરો જ્યારે બનાવીએ ને ત્યારે દાણે દાણો છૂટો એકદમ ગુલાબી બ્રાઉન કલરનો અને એક અલગ જ ચડિયાતા સ્વાદ સાથે આ શીરામાં ભક્તિ સાથે આપણા ભાવ ભળે ને એટલે અંદરથી મીઠાશવાળો આ ભાવ પ્રસાદ બને અને બધાને એટલો જ ભાવે. તો અમારે ત્યાં ગણપતિના આ તહેવારમાં રાખેલી સત્યનારાયણની કથા માટે 2.25 કિલો રવાનો શીરો બનાવ્યો. પરફેક્ટ માપ સાથે વધારે ક્વોન્ટિટીમાં શીરો બનાવેલો ને જે બતાવીશ, સાથે જ કથાની થોડી ઝલકો અને ગણપતિ બાપાને ચડાવેલા 56 ભોગ પણ જોઈએ. સત્યનારાયણની કથા માટેનો પ્રસાદનો રવાનો શીરો અમે પહેલા કિલો અને પછી 1.25 કિલો એમ 2 વખત કરી ટોટલ 2.25 કિલો બનાવ્યો. તો પહેલા 1 કિલો રવાનો શીરો બનાવવા માટે જાડા તળિયાવાળી મોટી કઢાઈને ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખી દીધી છે. 1 કિલો રવા સામે 1 લીટર ઘી જોઈશે. તો શરૂઆતમાં 1.5 લીટર ઘી કઢાઈમાં ઉમેરી દીધું છે. બાકીનું ઘી રવો શેકાતા જોઈએ ને એ પ્રમાણે ઉમેરવાનું છે. ઘી ગરમ થાય છે ને એ દરમિયાન 1 કિલો રવાને થાળીમાં કાઢી લઈશું. જે એકદમ ચોખ્ખો છે તે જોઈને ગરમ થયેલા ઘીમાં બધો રવો ઉમેરી દઈએ. હવે રવાને ઘીમાં મિક્સ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ પર શેકવાનો છે. રવો જો પરફેક્ટ ગુલાબી બ્રાઉન શેકાઈને તો જ પ્રસાદનો રવાનો શીરો બન્યા પછી દાણે દાણો છૂટો થાય. શીરો બન્યા પછી ઘી છૂટું પડી અને શીરામાં ઉપર આવે અને શીરો ખાવામાં ફરસો પણ લાગે. તો આ શીરામાં રવો પરફેક્ટ શેકાયો છે કે નહીં તે જોવાની એક ખાસ રીત છે. અહીં જુઓ, મિક્સ કરતા જઈ 1.5 કિલો ઘીમાં રવો મિક્સ થઈ ગયો છે, પણ મિશ્રણ ચલાવવામાં થોડું ઠીક રહે છે. એ માટે 1 લીટરમાંનું બાકીનું ઘી હતું ને તે હવે આ શેકાતા રવામાં ઉમેરી દઈએ. હવે મિશ્રણ શેકાતા સમયે મિક્સ કરવામાં હરવું પણ લાગશે. મિશ્રણ શેકાતાને 2 થી 2.5 મિનિટ થાય ને એ પછી તેમાં 100 ગ્રામ જેટલી કિસમિસ ઉમેરી દઈએ. શીરાની સાથે મિક્સ કરતા જઈ અને આ કિસમિસને શેકવાની છે. આ એક ખાસ ટિપ્સ છે. મિક્સ કરતા જઈ રવાને શેકતા જ્યારે તેમાં કિસમિસ ફૂલી અને ઉપર આવવા લાગે ને એટલે પ્રસાદના શીરા માટેનો રવો પરફેક્ટ શેકાયેલો કહેવાય છે. પણ હજી અહીં કિસમિસ ફૂલી નથી, માટે આ જ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર સતત મિક્સ કરતા જઈ અને રવાને શેકતો જવાનો છે. આ રીતે ધીરા ગેસે શેકતા આશરે વધારે 15 મિનિટનો સમય થયો છે. હવે જુઓ, રવો ઘીમાં શેકાવાની એકદમ સરસ સુગંધ સાથે રવો શેકાય અને ગુલાબી બ્રાઉન પણ થયો છે. અને અહીં જુઓ, બધી જ કિસમિસ તળાઈ ફૂલી અને શેકાતા રવામાં ઉપર આવી ગઈ છે. એટલે કે દાણે દાણો છૂટો રવાનો શીરો બનાવવા માટે પરફેક્ટ રવો શેકાયો છે. સત્યનારાયણ ભગવાનનો કથાનો શીરો હંમેશા દૂધમાં જ બનાવાય છે, માટે આ સમયે ગરમ કરેલા દૂધમાંથી પહેલા 1/2 લીટર દૂધ છે ને તે શેકાતા રવામાં ઉમેરશું. દૂધ ઉમેરતા જ રવો ફૂલી અને ઉપર આવે છે. તો સતત મિક્સ કરતા જઈ રવામાં દૂધ મિક્સ કરશું અને ઉમેરેલું દૂધ રવામાં મિક્સ થયા પછી ધીમે ધીમે કરી વધારે 1/2 લીટર જેટલું દૂધ ઉપરથી ઉમેરી દેવાનું છે. 1 કિલો રવા સામે 1 કિલો ઘી અને 1 લીટર દૂધ લીધું છે. બસ હવે દૂધ રવામાં મિક્સ થઈ જાય ને એટલે રવો પણ એકદમ સરસ ફૂલી ગયો છે, વળી છૂટો પણ રહ્યો છે. બસ સતત મિક્સ કરતા જઈ અને બધું દૂધ રવામાં શોષાઈ ગયા પછી 1 કિલો ખાંડ શેકેલા રવા અને દૂધના મિશ્રણમાં ઉમેરવાની છે. ખાંડ ઉમેરાઈ ગયા પછી હવે ખાંડ શીરામાં ઓગળી અને ભળી જાય ને ત્યાં સુધી મિક્સ કરવાનું છે. અહીં લગભગ વધારે 4 મિનિટ સુધી મિક્સ કરતા બધી ખાંડ છે ને તે એકદમ સરસ રીતે શીરામાં મિક્સ થઈ ગઈ છે અને શીરામાંથી ઘી બધું છૂટું પડી અને ઉપર પણ આવી રહ્યું છે. સત્યનારાયણની કથાનો શીરો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તો આ બનેલા શીરાને ગેસ પરથી નીચે ઉતારી કઢાઈને સ્ટેન્ડ પર રાખી દઈએ અને સ્ટેન્ડ પર પણ કઢાઈ ગરમ છે ને એટલે સહેજવાર માટે આ રીતે મિક્સ કરશું. મિક્સ કરતા શીરામાં છૂટું પડેલું ઘી પણ તમને દેખાઈ જ રહ્યું હશે. અને આ શીરો બનાવવા માટેનું પરફેક્ટ માપ કહું ને તો 1 કિલો રવા સામે 1 લીટર ઘી, 1 લીટર દૂધ અને 1 કિલો ખાંડ લેવાની છે. હવે બનેલા આ પ્રસાદના શીરાને બીજા મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. આ જ માપ પ્રમાણે તમે ગમે એટલો શીરો બનાવવો હશે ને તો તમે બનાવી શકશો. એકદમ પરફેક્ટ માપ સાથે બનાવેલો આ શીરો છે ને તે દાણે દાણો છૂટો અને ગુલાબી બ્રાઉન કલરનો એકદમ સરસ થાય છે. અહીં જુઓ, શીરામાંથી કેટલું બધું ઘી ફૂટી અને ઉપર આવ્યું છે. હવે ફરીથી એ જ કઢાઈમાં પહેલાના માપ પ્રમાણે જ 1.25 કિલો રવાનો શીરો બનાવવા માટે ઘી અને પછી રવો ઉમેરી મિક્સ કરતા જઈ અને શીરો બનાવ્યા પછી ટોટલ અહીં 2.25 કિલો રવામાંથી બનાવેલો શીરો પણ બની અને તૈયાર થઈ ગયો છે. અને આટલો શીરો બનાવતા અમને 1.25 કલાક જેટલો સમય લાગ્યો છે. અને અહીં તેમાં હવે ઉપરથી એલચીનો પાવડર પણ મેં ઉમેરી દીધો છે, જેનું શૂટિંગ નથી થયું, પણ એલચી પાવડર ઉમેરવાથી પ્રસાદનો શીરો છે ને તે સુગંધીદાર બને છે. સાથે ઉપરથી ટોટલ 250 ગ્રામ કાજુ અને બદામની કરેલી સ્લાઇસ છે ને તે પણ ભભરાવી દેવાની છે.
જુઓ, ડ્રાયફ્રૂટથી ભરેલો પ્રસાદનો સુગંધીદાર ઘીથી ભરપૂર શીરામાં ડ્રાયફ્રૂટ મિક્સ પણ થઈ ગયું છે. આજે આ સત્યનારાયણની કથાના પ્રસાદનો શીરો બનાવવા માટે મને મદદ કરવા માટે મારા પડોશી મિત્ર કૃષ્ણાબેન અને રીટાબેન પણ આવ્યા હતા, જેનો ખૂબ જ આભાર. પ્રસાદના બનેલા શીરાને બનાવવામાં જ્યારે ભક્તિ અને ભાવ ભળે છે ને, ત્યારે તેમાં અમૃત સમાન મીઠાશ પણ આવે છે. માટે જ ભાવ પ્રસાદ કહેવામાં આવે છે. અને સત્યનારાયણની કથાનો શીરો બધાને ભાવે પણ એટલો જ છે. તો આ શીરાને સત્યનારાયણની કથામાં ધરાવ્યા પછી પ્રસાદ માટે પીરસી પણ લઈએ. અને સાથે સાથે આજના વિડીયોમાં હવે અમારે ત્યાં રાખેલી કથાની થોડી ઝલકો અને ત્યાર પછી ગણપતિ બાપાને ધરાવેલ 56 ભોગ પણ બતાવીશ. તો આગળનો વિડીયો જરૂરથી જોજો અને પછી કહેજો કે આ આખો વિડીયો તમને કેવો લાગ્યો. ભગવાનની છે ને આવી રીતે સ્ટોરાને તથા સ્ત્રવણાત્મા સંગીત એક આજ મને સમર્પયામિ તજો અપમ દેવરુણાય નમઃ આજીનમે તાપત્ર વિનાશ નમઃ કમનના ભાઈ હનુમતી વિદુદાણ્ય રેણાયુ નમઃ કમનના ભાઈ હનુમતી હનુમતી કે જ્ઞાન વાસુદેવ ફરીથી ચમચીમાં પરિણામ કુમાર કુમાર પરિણામ આમ સમાનાયનમાં યોગ કરો તો ધ્યાય કૃષ્ણ આમ સમાનાયનમાં मंगलाय तनु हरे सर्वमंगल मंगले शिवे सर्वाधिकारिके ચંદનમાં પછી તમારે જાતે આરતી લઈ લેવાની. ખાલી જાતે આરતી લેવાય નહીં, એમાં કઈ ભેટ મૂકીને આરતી લેજો. સર્વાણી વસંતો બનતેનમ ભવે કરે પૂજ્યં જૈવન ધામ હરે વરદાન દે સંતરા पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय, भय भय सब संतन की जय. ओम नमः पार्वतीपते हर हर महादेव हर सत्यनारायण देव की जय.